शन्नो मित्र शम्भर्णः शन्नो भवद्वर्यमा शन्न इन्द्रो बृहस्पतिः शन्नो विष्णुरुक्रमः नमो ब्रह्मणे नमस्ते वायो त्वमेव प्रत्यक्षं ब्रह्मासि त्वामेव प्रत्यक्षं ब्रह्म वदिष्यामि ऋतं वदिष्यामि सत्यं वदिष्यामि तन्मामवतु तद्वक्तारमवतु अवतु माम् अवतु वक्तारम् ॐ शान्ति शान्ति शान्तिः हरिः ॐ श्रीगुरुभ्यो नमः हरिः ॐ श्रीमद्भगवद्गीता अध्याय बे सांख्य योग स्थित प्रज्ञ दर्शन ना संदर्भ में आपणे बे दिवस थी वार्तालाप करी रह्या छीए अने अर्जुन ना प्रश्नों पर बहु तलस्पर्शी विचारणा आपणे करी चुक्या। अर्जुने चार प्रश्नों पूछ्या, स्थित प्रज्ञस्य का भाषा, स्थित प्रज्ञ पुरुष छे एनी भाषा एटले परिभाषा, परिभाषा एटले लक्षण, लक्षण एटले डेफिनेशन शुं छे ते, पछी स्थित थी किम प्रभाशे, तो ए स्थिर बुद्धि वालो समाधि में स्थिर थयेलो पुरुष बोले छे केम, किम आसित एटले बेसे छे केम, अने व्रजेत किम एटले चाले छे केम अथवा जीवन व्यवहार चलावे छे केम, अने कृष्ण परमात्मा एना पर उत्तर आपे छे। ए संदर्भ में आपणे कृष्ण परमात्माना उत्तर ने जोवानो छे अने एना संदर्भ में जे श्लोक छे एनुं पुनः एक वार उच्चारण थशे, त्यार बाद आपणे तत्वनी चर्चा माटे प्रस्थान करीशुं। तो ए संदर्भमां श्री भगवान उवाच। श्री भगवान उवाच। प्रजहाति यदा कामान् सर्वान् पार्थ मनोगतान् प्रजहाति यदा कामान् सर्वान् पार्थ मनोगतान् आत्मन्येवात्मना तुष्टः स्थितप्रज्ञस्तदोच्यते स्थितप्रज्ञस्तदोच्यते। स्थित प्रज्ञस्त दोच्यते अर्थात स्थित प्रज्ञ तदा उच्यते, એટલે એવી વ્યક્તિને સ્થિત પ્રજ્ઞ કહેવામાં આવે છે। કેવી વ્યક્તિને? તો હે પાર્થ, યદા એટલે જ્યારે મનમાં રહેલી તમામ કામનાઓ, વાસનાઓ, મહત્વાકાંક્ષાઓ, અપેક્ષાનો એ ત્યાગ કરી દે છે, અને એવી વાસનાઓ ત્યજાલી વ્યક્તિને સ્થિત પ્રજ્ઞ કહેવામાં આવે છે। वासना ज ना हो तो बुद्धि अस्थिर थाय नहीं, बुद्धि अस्थिर थाय छे एनु कारण गई काले सुंदर रीते आपणे विचारी गया था। विवेक ने वैराग्य ने अभाव बुद्ध बनतु होय छे। हवे कृष्ण परमात्मा उत्तर आप्यो, प्रथम जे अर्जुन नो प्रश्न छे एनो उत्तर छे। प्रश्न छे के एना लक्षण कया कया छे, तो प्रथम एक लक्षण जणावायुं। कयुं लक्षण? के कामनाओनो त्याग,
वासनानो त्याग, महत्वाकांक्षा अपेक्षाओं त्याग, एटले कामना त्याग एक मुख्य लक्षण है। श्लोक की बीजी पंक्ति में बीजू लक्षण कहू, आत्मने वात्मना तुष्ट स्थित प्रज्ञस्त दोचते। एटले जारे पोते पोता द्वारा पोताना में संतुष्ट छे अथवा संतुष्टि अनुभव करे एवी व्यक्ति ने स्थित प्रज्ञ कहेवामां आवे छे। एटले बे लक्षण में पहलू लक्षण है कामना त्याग और पोतानी अंदर संतुष्टि। हवे आ सर्वान कामान प्रजहाती एटलू ज कहू के कामना त्याग तो जुदी वस्तु थी, पण एवं कहू मनोगतान मन में रहेली केम, कारण के माइंड अथवा मन है ये समग्र जे वासनाओ है एनु स्टोर हाउस है। मोटा भागे कोई पण वासना उभी करिए अने ए वासना प्रमाण कर्म थाय अने कर्म थतानी साथे वासना एक्झॉस्ट थई जाय, एटले वासना परिपूर्ण थई जाय। तमे सवारे अहीं आवता पहेला 5 वागे उठी नक्की कर्युं मारे प्रवचनमां सुमैया विद्या विहारमां जवुं छे, पछी बस स्कूटर रिक्षा कार लई अने तमे अहीं आव्या अने सांभळवानो प्रयत्न कर्यो एटले एक्झॉस्ट थई गई। क्या वासना? एटले एक्शन कर्युं तमे कोना प्रमाणे? वासना प्रमाणे। एक्शन इज ग्रॉसेस्ट फॉर्म ऑफ वासना एंड वासना इज सटलेस्ट फॉर्म ऑफ एक्शन। अर्थात कर्म एक्शन छे ए स्थूल स्वरूप छे वासनानुं, अने कर्म छे कर्मनुं सूक्ष्म स्वरूप होय तेने वासना कहेवामां आवे। आपणे जीवन में जे कई कर्म करिए एना पेला का तो संकल्प करिए, का तो कामना करिए, का तो वासना करिए। पण धारो के जे कई संकल्प कर्यो, जे कई वासना उभी करी, जे कई कामना करी अने ए प्रमाणनु कर्म न थयुं तो वासना अधूरी कहेवाय। अने अधूरी वासना ने अतृप्त वासना कहेवामां आवे। अने जे अतृप्त वासना छे ए स्टोर थाय क्या? तो कहे छे मननी अंदर स्टोर थई जाए। पछी बहु विचक्षण विचारक होय, वैज्ञानिक होय, ए मन माटे एम कहू कि वी हेव कॉन्शियस माइंड, अनकॉन्शियस माइंड, सबकॉन्शियस माइंड एंड सुप्रा कॉन्शियस माइंड। अर्थात आपणे एक ज्ञात मन छे, एक अज्ञात मन छे, एक उपज्ञात मन छे अने एक परामन छे। तो जे आपणुं अज्ञात मन छे, अनकॉन्शियस माइंड छे, देट इज स्टोर हाउस। पछी अतृप्त बधी वासनाओ अंदर पड़ी होय अने ए वासनाओ तृप्त थवी बहु जरूरी छे साहेब। अने भगवाने एटली सुंदर रचना करी ईश्वरे कि जो जागृत जीवन में एवी वासनाओ पूरी ना थाय तो एने इमोशनल आउटलेट मळे नहीं। अने एटला माटे ईश्वरे एक स्वप्न जेवी सुंदर व्यवस्था उभी करी। जो आपने साहेब स्वप्न न आवतु होत तो आजे आखा जगत की अर्धी प्रजा 50% प्रजा गांडी होत अने तमने ठेर ठेर गली गली मेंटल हॉस्पिटलों जणाती होत। एटले इमोशनल आउटलेट, कारण के जे अतृप्त वासना छे अतृप्त पड़ी छे एने तृप्ति माटे अवकाश जोईए। अने एटला माटे बधीज अतृप्त वासनाओ त्यां पड़ी होय अने ए अतृप्त वासना छे ए तृप्ति माटे प्रयास करे। तो जागृत जीवन में शक्य ना हो जो तृप्त थवू, कोईने मळवानी इच्छा छे पण ए व्यक्ति तो तमने छोड़ीने चाली गई छे। पण वासना बहु होय प्रबल तो जे व्यक्तिने मळवानी इच्छा स्वप्न में देखाय करी, जे धन दौलत मेळवानी इच्छा होय के मने धनना चरू मळी जाय, पण धारो के जागृत जीवन शक्य ना होय तो सपना में आपणे खोदीने चरू काढता होय एवुं बने खरुं, एटले पेली वासना छे तृप्तिनो प्रयत्न करे। पण धारो के सपनामां पण शक्य ना थयुं, मृत्यु सुधी वासनाओ अंदर पड़ी रही तो शुं थाय? कि अतृप्त रहेली वासनाओ छे एनी तृप्ति माटे बीजो जन्म लई
अने जे आ जन्म नथी सफल थयुं एने बीजा जन्मे पूरी करवानो प्रयत्न करवो पड़े। अने एटला माटे आपणे कहीए छे के वासना छे ने एना लीधे ज आपणो पुनर्जन्म छे। एटले वासना ज मोटामां मोटू बंधन छे। तो वासना जो मोटा मोटू बंधन हो तो मुक्ति के मोक्ष एटले शुं? तो के वासना प्रक्षयो मोक्ष। आ वासनानो समग्र नाश एने मोक्ष के मुक्ति कहेवामां आवे छे। वासना ज ना होय तो पुनर्जन्म थाय ज नहीं। अने जन्म ने मृत्युना चक्रमांथी आपणे सदाने माटे मुक्त थई जईए। तो कृष्ण परमात्मा अर्जुन छे एने युद्ध बनावा मांगता नथी। नहीं तो रणभूमि में संवाद चाल्यो एवं कहत आ शस्त्र वापर आ शस्त्र वापर आवी रीते तार दुश्मनों ने रहसी नाख। ए बधुं नथी कीधुं। युद्ध बनावा नथी मांगता। शुं बनावा मांगे छे? योगी बनावा मांगे छे। योगी बनावा केम मांगे छे? युद्ध बनावा केम नथी मांगता? એનો પરમ મિત્ર છે, સખા છે, માટે બહુ પ્રેમ છે કૃષ્ણ અને અર્જુન માટે। એટલે જીવનનું અંતિમ અંતિમ સત્ય છે એને દર્શાવવાનો પ્રયત્ન કર્યો છે। અને જ્યારે તમને કોઈ પણ તમારે જીવનનું અંતિમ દર્શન કરાવવાનો પ્રયત્ન કરે ત્યારે સમજવાનું કે આપણો સ્નેહી છે, આપણો સુહૃદ છે, આપણે કલ્યાણમાં એને રસ છે। નહીં તો જીવનમાં છેલ્લામાં છેલ્લી વસ્તુ જે મેળવવાની હોય એ આપણને જણાવે નહીં। અને કૃષ્ણે તો કહ્યું છે, ગીતામાં આવે છે કે તું મારો ભક્ત છે, તું મારો સખા છે। ભક્તો સી મે સખા છે દી રહસ્યમ એત ઉત્તમમ। આ ઉત્તમમાં ઉત્તમ રહસ્ય અર્જુન તને કહું છું, કારણ કે તું મારો મિત્ર છે, મારો સખા છે, તું મને પ્રિય છે। અને પ્રિયને અહીં ઊંચા ઊંચી વાત બતાવવામાં આવે છે। એટલે ભગવાન કહ્યું તને અંતિમ રસ્તો બતાવી દઉં। સર્વાન કામાન પ્રજહાતી, તમામ જે કામનાઓ છે એનો ત્યાગ કરજે, હું તને સ્થિતપ્રજ્ઞ બનાવી દઈશ, સમાધિમાં ઉભો કરી દઈશ, અચ્યુત બનાવી દઈશ। પણ તારે એક જ કામ કરવાનું કે મનમાં રહેલી તમામ કામનાઓ છે, વાસનાઓ છે, મહત્વાકાંક્ષાઓ છે એને ત્યાગી દે। કેમ આવો ઉત્તર આપ્યો એને પૂછ્યું હતું કે સ્થિતપ્રજ્ઞ હોય એના લક્ષણ કયા? કાચી પહેલામાં પહેલું લક્ષણ આ કે એ વ્યક્તિ જેને સ્થિતપ્રજ્ઞ થયું હોય એ કામનાઓ ત્યાગી ચૂકેલો હોવો જોઈએ। એટલે કામનાઓનો ત્યાગ થાય ક્યારે, અને કામનાઓનો ત્યાગ થાય ક્યારે એવો પ્રશ્ન જો જાગે તો જેના જીવનમાં મન ઉપર જેને વિજય મેળવ્યો હોય એટલે જે મનોજયી થયો હોય એ જ કામનાઓનો ત્યાગ કરી શકે। ઇન્દ્રિયો સમજો બરાબર, ઇન્દ્રિયો છે ને એ ભોગી છે। આંખને રૂપનો ભોગ કરવો છે, કાનને સંગીતનો ભોગ કરવો છે, આ સ્વાદેન્દ્રિય રસના જીભ છે ને સ્વાદનો ભોગ કરવો છે, ત્વચાને આલિંગન કરી અને સ્પર્શનો ભોગ કરવો છે। એટલે ઇન્દ્રિયો તો ભોગ કરનારી છે, પણ જે ઇન્દ્રિયો ભોગ કરનારી છે એ ભોગમાં એટલી બધી આસક્ત બની જાય છે, મન ઇન્દ્રિયની પાછળ પાછળ પ્રવાસ કરે છે, એટલે મન પણ ભોગાસક્ત બને છે। અને મન જ્યારે આસક્ત થઈને ભોગાસક્ત બને અને જો ભોગમાં સફળતા ના મળે તો મન દુઃખી થઈ જાય, અને સફળતા મળે તો મન સુખી થઈ જાય। અને મન જેમાંથી સુખ અનુભવે ને એ કર્મનું ફરીવાર પુનરાવર્તન કરે, અને દુઃખ અનુભવ કરતું હોય ત્યારે મન એમાંથી નિવૃત્ત થવાનો પ્રયાસ કરતું હોય। એટલે કાં તો કોઈ વિષય પ્રતિ દોડ હોય અને કાં તો એની વિરુદ્ધ દિશામાં દોડ હોય, મન આવી રીતે શું થાય? ચંચળ થાય છે। એટલું જ નહીં, મનમાં વિક્ષેપો ઉભા થાય છે, એટલે મનોજયી થવું પડે। કોને? જેને કામનાઓનો ત્યાગ કરવો હોય તેને। પણ મનોજયી થવા માટે શું કરવું પડે? ઇન્દ્રિયો પર જય મેળવવું પડે, એટલે જીતેન્દ્રિય થવું પડે। એટલે જીતેન્દ્રિય થવા માટે શું કરવું પડે? તો કે ઇન્દ્રિય છે આંખને સમજાવવું પડે આપણે, હે આંખ, બહુ વર્ષો સુધી રૂપનો ભોગ કર્યો ને, હવે તારે શું જોવાનું બાકી છે? અને તારે જે ખરું જોવાનું છે ને એ આંખે જોઈ શકાય તેવું નથી। વિમૂઢા નાનું પશ્યંતી પશ્યંતી જ્ઞાન ચક્ષુષ, આ ચર્મ ચક્ષુ નકામા છે, એ આંખ તો સમજ તો કરી। આંખ જોડે વાર્તાલાપ કરવો પડે ને આંખને કહેવું પડે તું
तारा विषय में थे निवृत्त था आंख ने रूप में पाछी बोलाई पड़े अर्थात हूँ शू कह मागु छू वी मस्ट ट्राई टू विड्रॉ अवर फाइव सेंसेस ऑफ परसेप्शन आ पांच इंद्रियो है एने विषयों में पाछी बोलाई पड़े पाछी बोला एट अघरू काम साहेब केम एक्सिलेटर दबाई ने स्टेरिंग हाथ में हो तो चलावता तो बधा ने आवड़े एम कई मुश्किल नहीं पर रिवर्स ड्राइविंग जरा करवा हो तर अघरू पड़े से। केम सेंटर मिरर जो पड़े आ मिरर जो पड़े आ मिरर जो पड़े अन जो सीस्टमेटिक शीख्या हो तो अमदावाद में लाइसेंस लीधु हो तो मुश्किल नहीं डोकू बार काढ़ी आम जो गाड़ी रिवर्स में लई ले मानस कोई मिरर नो उपयोग ना करवानो पण जारे मिरर में उपयोग करवानो होय अंदर कोई नानी जगह में चार पांच गाड़ियों ने वच्चे पार्किंग करवानो तो वेरी डिफिकल्ट सर तो डिफिकल्ट होय एने माटे तो अमे तमने जणावीए छीए सीधी वस्तु माटे नथी सरल काम तो बधाय करता होय अने इंद्रियों ने शीखवाड़ू पड़े कि रूप में पाछी आओ श्रवणेन्द्रिय ने कहवू पड़े संगीत में पाछी आओ स्वादेन्द्रिय ने कहवू पड़े कि स्वाद में पाछी आओ तो स्वादेन्द्रिय तमने सामे प्रश्न करे शू काम पाछी आओ स्वाद तो त्यां छे ने आपणे समजावू पड़े ना ना एमो स्वाद नथी एक मणसे कारेला बहु ज भावता होय अने स्वाद कारेला में ज होय तो बधाने भाववा जोईए पर एक जन जिंदगी में कारेला खावा तैयार नथी अने बीजो खावा तैयार छे रेलवे ट्रेन में प्लेन में के बस में मुसाफरी करता अपनी बाजू में जो पेसेंजर बैठो हो सीगरेट शुरू कर अपने आम कर भाई मारी जगह बदली आपो ने प्लेन में खास कर नो स्मोकिंग एवं एक जगह होने स्मोकर्स की जुदी जगह हो हमें तो बधु बंद थी गयु केम बीजा ने मुश्किल पड़े माटे पर जो स्मोकिंग करवामांथी आनंद ज आवतो हो तो बधाने आवो जोईए कॉमन होवु जोईए पण अमुक ने स्मोकिंग गमे अमुक ने ना गमे अमुक ने पीवानुं गमे बीजा ने एनी वास के गंध ना गमे अर्थात गमो अणगमो वस्तुगत नथी भीतर छे एटले आपणे पेली स्वादेन्द्रिय ने कहेवू पड़े कि जे भोग्य पदार्थो छे एमां सुख के दुख नथी ए तो तारी भीतर छे सुख दुख अनुभवनार मन अने मन तारी भीतर छे आवी रीते पांचे पांच इंद्रियों ने एना विषय में निवृत्त करवी पड़े एटले रिवर्स ड्राइविंग करवू पड़े एटले पाछी बोलावी पड़े त्वचा ने आलिंगन में स्पर्शानुभूति में पाछी बोलावी पड़े आवी रीते जारे जारे आपणे इंद्रियों ने पाछी बोलावी अने ने समझावीए ए खरू सुख तो तारी भीतर छे सुखरू साम्राज्य छे अंदर अरे भीतर रहेला पेला परमात्मा ने ओळख ए क्या छे हृदय नी भीतर ईश्वर सर्वभूतानाम रुद्देशे अर्जुन तिष्ठति अर्जुन ईश्वर तो तारा हृदय नी गुफा में छे त्यां जा सुख नी खाण छे अमृत नो सागर पड़ेलो छे अंदर अने इंद्रियो ने आवुं ज कहेवू पड़े कि साचुं सुख छे त्यां जा तू अने जो इंद्रियो पाछी वाळी शकीए एटले सादी भाषा में शू थयुं बहिर्मुखी थयेली इंद्रियो ने अंतर्मुखी करी आपणे इंट्रोवर्ट करी कई एक्स्ट्रोवर्ट थयेली इंद्रियो ने तो इंद्रियो पर जीत मेळवी अने आपणे केवा थई गया जितेन्द्रिय थई गया हवे वात आवे छे आगळ जो तमे इंद्रियो ने पाछी बोलावी लो तो मन क्या भ्रमण करवा जशे मन तो इंद्रियो नी पाछळ पाछळ जनारुं छे आंख रूप में गई तो मन रूप में गयु श्रवणेन्द्रिय संगीत में गई तो मन पर संगीत में मेकवा गयु घ्रणेन्द्रिय सुगंध में गई मन पर त्या गयु जीववा स्वाद में गई तो मन पर त्या गयु हवे इंद्रियो तो पाछी बोलावी छे एटले समझवानुं छे पहेला इंद्रियो पर काबू मेळववानो अने इंद्रियो पर काबू मळी जशे तो मन पर काबू मळी जवानो हवे शास्त्रनी परिभाषामां वात करीए तो मात्र बे शब्दो छे एक छे दम अने एक छे शम दम एटले इंद्रियो पर काबू अने शम एटले मन उपर काबू तो प्रश्न शू हतो आपणो के आ कामना त्यागाय केवी रीते वासनानो त्याग थाय केवी रीते तो सरल अने सीधी वात शम अने दम संयुक्त थवू जोईए अने सम दम युक्त जो बनी जईए
तो ज आपणे कामनाओ वासनाओनो त्याग करी शकीए। कामना त्याजाय क्यारे? तो हवे समजी लेजो, इंद्रियो संयमी बने त्यारे, इंद्रियो विषयोथी पाछी वळे त्यारे, शब्द स्पर्श रूप रस अने गंधथी इंद्रियो उपराम थाय त्यारे। अनेक पर्याय शब्दो तमने आपवामां आवे छे। इंद्रियोने शुं थवुं पड़े? उपराम थवुं पड़े। उपराम एटले शुं? जीवनमां सेच्युरेशन पॉइंट आवुं जोईए। चानी अंदर कपमां एक चमची खांड नाखी, बीजी नाखी, त्रीजी नाखी, एक समय एवो आवशे के हवे खांड अंदर जाय ज नहीं अने ओगळे ज नहीं, केम? सेच्युरेशन पॉइंट आवी गयो। एवी रीते भोग भोगवी भोगवी कां तो तमे थाकी जवा जोईए, कां तो भोग एटला बधा उपलब्ध होय के भोग ऊब वळी जाय भोगमां, अने भोग भोगवानुं मन ना थाय, अने कां तो पेली वैराग्य वासना उभी थई होय, बस इनफ, दस फार नो फर्धर। હવે આપણા માટે જીવીએ? એટલે આવું જયારે મનમાં થાય એટલે મન ઉપરામ થઈ જવું જોઈએ, એટલે ઇન્દ્રિયોના ભોગમાંથી ઉપરામ થઈ જવું જોઈએ, ત્યારે જીતેન્દ્રિય થઈ શકાય। અને જયારે જીતેન્દ્રિય થઈ શકાય ત્યારે ઇન્દ્રિયો જે બહિર્મુખી થયેલી હોય, સંસારમાં ભ્રમણ કરનારી હોય, એ હવે પોતાના આત્મ સ્વરૂપમાં સ્થિત થઈ શકે એવી બની શકે। તો ટૂંકમાં મનનું ભ્રમણ અટકાવી દેવાનું। મનનું ભ્રમણ જો અટકી જશે ક્યારે? ઇન્દ્રિયો અંતર્મુખી થશે ત્યારે। અને મનનું ભ્રમણ જો અટકી જશે અને મન સંસારમાં જશે નહીં તો મન સ્વાભાવિક છે કે આત્મામાં સ્થિત થઈ સ્થિર થઈ શકે, પણ આવું બને ક્યારે? મન ક્યારે સંસારમાં ભ્રમણ ન કરે? બહુ માર્મિક પ્રશ્ન છે। સંસારના ભોગનો ત્યાગ થાય ક્યારે? સંસાર સમીપની જે દોટ છે એ બંધ થાય ક્યારે? જ્યારે સંસારના પદાર્થોનો મિથ્યાત્વ સમજાય ત્યારે, અથવા સંસારનું અનિત્યત્વ સમજાય ત્યારે। ઓહો, કાં તો અનિત્યત્વ સમજાવવું જોઈએ, કાં તો મિથ્યાત્વ સમજાવવું જોઈએ, અને જો આવું સમજાય તો સંસારના ભોગ્ય પદાર્થની વાસના છે તે જઈ જાય, એટલે ત્યાગ ઘટે। ત્યાગ કોઈ કર્મ નથી, ત્યાગ ઘટવો જોઈએ આપોઆપ। ફળ જ્યારે વૃક્ષ પર પરિપક્વ થાય ને પછી કોઈ કહે ને કે તું પડી જા, ફળ પરિપક્વ થાય એટલે વૃક્ષને ત્યાગી દે, એ જ્ઞાનની પરિપક્વતામાં પહોંચવું જોઈએ, એટલે સંસારમાંથી મન છૂટી જાય, છૂટી જવું જોઈએ। મનને છોડાવવાનો પ્રયત્ન ન કરવો પડે, પણ ક્યારે છૂટી જાય એ સમજાવું છું। સંસારના ભોગ્ય પદાર્થોનું મિથ્યાત્વ, અનિત્યત્વ, અસત્તત્વ સમજાય ત્યારે। એક સિમ્પલ દ્રષ્ટાંત, હજાર વાર તમે સાંભળ્યો છતાં એક વાર, બીચ ઉપર ચાલતા હતા, ચાર પાંચ મિત્રો સાથે છે, અને કોઈ ચમકતી વસ્તુ જોઈ અને તમને લાગ્યું કે ચાંદી જેવું કંઈક છે, કોઈનું પડી ગયું છે, એટલે આપણે આબરૂ ના જાય, આપણે ભાઈ થોડે બેસીએ, થાક થઈએ, પછી આપણે આગળ જઈશું। અને તમે એવી જગ્યાએ બેસવાનો પ્રયત્ન કર્યો જે ચમકતી વસ્તુ હતી ને ત્યાં તમે બેઠા, અને વાતો કરતા કરતા તમે હાથથી આમ કરી અને પેલી વસ્તુ ખિસ્સામાં મૂકી દીધી, તમારા મિત્રોને કોઈને ખબર નથી, બસ ચલો હવે આપણે આગળ જઈએ, થોડું વોક કરીએ, અને પછી વોક કરવા ગયા, અને પછી તમે કીધું કે જસ્ટ વેઇટ ફાઈવ મિનિટ્સ, હું આવશું, હા। અને તમે ક્યાં ટોયલેટ શોધીને ત્યાં ટોયલેટમાં ગયા અને ખિસ્સામાં જે ચમકતી વસ્તુ મૂકી દીધી સાહેબ, એમ બહાર કાઢી અને તમને બધી ચાંદીની કોઈ વસ્તુ છે આમ જોયું, પણ જોતાની સાથે ખબરી એ આ તો છીપલી છે, અને છીપલી પર સૂર્યનો તડકો પડતો હતો, તમે ચાંદી સમજીને ખિસ્સામાં મૂકી, પણ જે ક્ષણે ખબર પડી આ છીપલી છે, હાથમાંથી સરી પડી। એ છીપલી ત્યાગવાનો પ્રયત્ન તમે નથી કર્યો, હાથમાંથી કેમ સરી પડી? એટલે તમે ચીપલીનો મોટો ત્યાગ કર્યો છે એવું નહીં, પણ આ મિથ્યા વસ્તુ છે, આ નકામી વસ્તુ છે, અસત વસ્તુ છે, અનિત્યત્વ છે એમાં, એવું સમજાતાની સાથે એ સરી પડી। ત્યાગ ઘટવો જોઈએ। ત્યાગ કોઈ કર્મ નથી કે જે આપણે કરી શકીએ, પણ જ્ઞાન વિના શક્ય પણ નથી। ટૂંકમાં આવી વસ્તુ સમજાવવા માટે નરસિંહને ગાવું પડ્યું, જાગીને જોવું તો જગત દિશે,
सु जागीने जोउ तो जगत दिसे नहीं। जागीने जोउ तो जगत दिसे अटे पटा भोग भासे जागीने जो तो जागीने जो तो जगत दिसे नहीं। शंकराचार्य आज वस्तु की थी वयसि गते कह काम विकार शुष्के नीरे कह कासार नष्टे द्रव्ये कह परिवारो अने ज्ञाते तत्वे कह संसार। पानी सुकाई जाए तो तलाव कहवाय नहीं। 60-65-70 वर्ष थाय पछी कोई माणस आईने के मारा मां काम वासना जागती रहती रहे ढाढा अब ना जागे 32 वर्षे के 25 वर्षे तार केवू तो आवू नष्टे द्रव्य कह परिवार धन खलास थी जाए तो परिवार ना कहवाय एम तत्व नु ज्ञान थाय ने ज्ञाते तत्वे कह संसार। नरसिंह कहे जागी ने जोवू तो शेमां जागवानु आत्मस्वरूप में जागवानु अने आत्मस्वरूप में जागी जाइए तो तरत समझी जाए कि आत्मा तो अधिष्ठान है जगत तो आरोप है आरोप तो मिथ्या है। इट इज नथिंग बट सुपर इम्पोजिशन देर इज नथिंग लाइक रियालिटी एंड जो रियालिटी लागे देन ऑल्सो इट इज एपरेंट रियालिटी। टूंक में ज्ञान में स्वरूप में जागी जाए एने जगत देखात नहीं। केवी रीते जब स्वप्न जोता है तरह बधु सत्य लगे प्रातिभासिक सत्य कहेवामां आवे छे। प्रातिभासिक सत्य एटले शू जे समय एक ज समय साचू लागे प्रातिभासिक सत्य। स्वप्नामां जे कंई देखायुं ए स्वप्न पूर्वे पण खोटुं हतुं अने स्वप्नमांथी उठी जे पछी पण खोटुं थई जाय छे। मात्र स्वप्न समय वच्चे वच्चे साचू लागे छे एक ज काळे साचू लागे ए प्रातिभासिक सत्य छे। अने जीव जागृति में आईए छे एटले पेलुं बधुं खोटुं छे मिथ्या छे बस एवी रीते ज्ञान में जागी जईशुं ने ज्यारे जेम जागृत में जागवाथी स्वप्न खोटू छे एम ज्ञान में जागवाथी जागृत अवस्था में जे कंई देखायुं छे ए तद्दन खोटू छे एवो अनुभव करी शकाय। अने जो खोटू ज होय बधुं जागृत में जे कंई देखाय छे ते तो एनी वासना शा माटे ऊभी करवी जोईए। जो तमने समझाई गयुं होय के आ खोटू छे तेनी वासना उभी करी शू काम एनी महत्वाकांक्षा उभी करी शू काम एनी बड़ी कामना केवी एटले के प्रजहातीय दा कामन। पर स्वामीजी वासना ना त्यागीए तो अरे वासना ज मोटा मोटू बंधन छे एटलू ज नहीं संसार एज वासना। ओहो शास्त्रोए तो ऊंची बात कर नाखी वासना एव संसार अने माटे कहू वासना प्रक्षयो मोक्ष वासना नाश है एने ज मोक्ष की मुक्ति कहवामां आवे छे। बंधन शू छे वासना ज बंधन छे बंधाय विषयासक्तम शब्द स्पर्श रूप रस अने गंध में जे आसक्त छे ए ज बंधन छे। नहींतर बंधन जगत में छे क्या? देर इज नथिंग लाइक बॉन्डेज बट सेंस ऑफ बॉन्डेज इज देर माय डियर सर। बंधन तो छे ज नहीं एवी अनुभूति थया करे केम आसक्ति छे माटे शेम आसक्ति शब्द स्पर्श रूप रस अने गंध में अपना आसक्ति छे माटे। अने शास्त्र कहे मुक्त्यै निर्विषयम मनः अने जो मन शब्द स्पर्श रूप रस अने गंध मांथी मुक्त थई गयुं तो मोक्ष छे। टूंकमां वासनाओ भरपूर पड़ेली छे मन में अने वासना हशे त्यां सुधी पुनर्जन्म अटकशे नहीं। पण वासनाने त्यागी दीए तो पुनर्जन्म ना थाय केम?
उपनिषद गाजी वगाड़ी गर्जना करी ने अपने समझायु यह अकाम निष्काम आत्मकाम आत्मकाम न तस्य प्राणा उत्क्रामंती ब्रह्मे वसन ब्रह्मा केती। अर्थात जे कामना वगर नो निष्काम थई गयो छे, आप्तकाम एटले वासना शून्य छे, आत्मकाम एटले जेनामां परमात्मा ने मेळवानी एक ज हवे वासना बची छे, परब्रह्म सिवायनी बधी वासना समाप्त थई गई छे, एवो जे कोई छे न तस्य प्राणा उत्क्रामंती, मृत्यु समये एना प्राण उत्क्रमण करशे ज नहीं, आ शरीर छोड़ीने जशे ज नहीं, जशे ज नहीं, उत्क्रमण ज नहीं करे, उत्क्रमण नहीं करे तो संक्रमण नहीं थाय, उत्क्रमण एटले शरीर ने छोड़ीने जवानी क्रिया, अने संक्रमण एटले नवी माना घर में प्रवेश करीने गर्भ ने पकड़वानी क्रिया, पकड़वानी क्रिया एने संक्रमण कहेवाय, शरीर छोड़वानी क्रिया एने उत्क्रमण कहेवाय। पण ए शक्य नथी एक ज व्यक्ति माटे, कई व्यक्ति माटे, जे कामना वासना तमाम त्यागी चूक्यो छे, वासना नथी कामना नथी तो शेना माटे पुनर्जन्म, અને વાસના કે કામના ના હોય અર્થાત અધૂરા આદર્યા અધૂરા પૂરા કરવાની ઈચ્છા પણ ના હોય, કાં તો કરેલા કર્મના ફળ ભોગવવા માટે આપણો પુનર્જન્મ થાય અને કાં તો અતૃપ્ત વાસનાની તૃપ્તિ માટે આપણો પુનર્જન્મ થાય, પણ એવો પુનર્જન્મ કોના માટે ના થાય, વાસના નિર્વાસનત્વ એ મુખ્ય લક્ષણ છે સ્થિત પ્રજ્ઞાના સંદર્ભમાં, અને નગન ગગનમાં ચંદ્રની જેમ એ પૂર્ણિમાનો ચંદ્ર ખીલે હોય એમ ખીલી ઉઠે છે, કોના સંદર્ભમાં વાત ચાલે છે, સ્થિત પ્રજ્ઞાના સંદર્ભમાં, તો સ્થિત પ્રજ્ઞાના સંદર્ભમાં મુખ્ય લક્ષણ છે નિર્વાસનત્વ, વાસનાનો ત્યાગ એ મુખ્ય લક્ષણ, ચંદ્રની જેમ શોભે છે, પણ જેમ ચંદ્રની આજુબાજુ અનેક નક્ષત્રોને તારલાઓ બધા ટમટમતા હોય ને, એમ એક જ જો લક્ષણ આપણામાં આવી જાય કામના કે વાસના ત્યાગ કરી ચૂકીએ તો ઘણી વસ્તુઓ એવી છે જે ઓટોમેટિકલી આવી જાય, એને પેટા લક્ષણ કહેવામાં આવે, અને પેટા લક્ષણો કયા કયા છે, મનોજય એ પેટા લક્ષણ છે, વાસનાઓ ત્યાગી દો એટલે મન ઉપર કાબુ આવી જ જાય, અને મન ઉપર કાબુ આવે એટલે જીતેન્દ્રિય થઈ જાવ એટલે ઇન્દ્રિયો ઉપર પણ કાબુ આવી શકે, અને જ્યારે મનોજય અને જીતેન્દ્રિય થઈ જાય ત્યારે કામના ત્યાગની અંદર આત્મકામનું એક સુંદર પુષ્પ ખીલી ઉઠે છે, આત્મકામનું, આત્મકામ એટલે શું, માત્ર એક જ વાસના બને મારે આત્મ સાક્ષાત્કાર સિવાય અન્ય કંઈ ખપતું નથી એવું પુષ્પ ખીલી ઉઠે, અને જ્યારે એવું પુષ્પ ખીલી ઉઠે ત્યારે ઉત્ક્રમણ સ્થગિત થઈ જાય એટલે જીવાત્માની જવાની ક્રિયાનો અંત આવી જાય, અને જીવાત્મા આ શરીર છોડીને જાય જ નહીં તો નવા શરીરને પ્રાપ્ત કરે જ નહીં અને પુનર્જન્મનો અંત આવી જાય, અને સ્વયંમાં પોતે પોતામાં સંતૃપ્ત છે એવી એક ભાવના જાગે, અને હું અવિકારી આત્મા છું, મારામાં કોઈ ફેરફાર થઈ શકે તેમ નથી, આઈ એમ ચેન્જલેસ એન્ટિટી, એવું એક પેટા લક્ષણ પણ મળે, નિર્દ્વંદ્વત્વ એટલે તમામ દ્વૈત છે દ્વંદ્વ છે એનું સદાન માટે બાધ થઈ જાય અને રાગ દ્વેષથી મુક્તિ થઈ જાય, આ પેટા લક્ષણો આપોઆપ આપણામાં આવી જતા હોય છે, એટલે જેમ ચંદ્રની આસપાસ તારલાઓ ટમટમતા હોય તો મુખ્ય લક્ષણ છે કામના કે વાસના ત્યાગ, અને એની બાદ અનેક લક્ષણો એની મેળે આવી જતા હોય છે, તો મુખ્ય લક્ષણ આપણને સમજાવવામાં આવ્યું છે કામના કે વાસના ત્યાગનું, તો કામના કે વાસના ત્યાગમાં મુખ્ય વાસનાઓ કામનાઓ કઈ, તો કે માત્ર ત્રણ, પુત્રેચ્છા વિત્તેચ્છા અને લોકેચ્છા, બધાને પુત્રની સંતાનની ઈચ્છા હોય, પણ સંતાનની એક જ ઈચ્છા તમે તૃપ્ત કરવા જાઓ તો પછી બીજી અનેક ઈચ્છાઓ ઓટોમેટિકલી તૃપ્ત થઈ જતી હોય, મારે સંતાન જોઈએ છે એટલે તમારી જાતીય સુખની ઈચ્છા હોય ઓટોમેટિકલી સંતોષાઈ જાય, અને સંતાન મળે એટલે ફિલિંગ ઓફ ઇનસિક્યોરિટી છે એ પણ સમાપ્ત થઈ જાય, કારણ કે આપણે એવી ભ્રાંતિમાં જીવીએ છીએ કે બાળકો હશે તો આપણને સુરક્ષા મળશે, ભ્રાંતિ છે, જો બાળકો હોવાથી સુરક્ષા મળવાની હોય તો ધૂતરાષ્ટ્ર આંધળાને મળી જ ગઈ હોત સુરક્ષા, પણ ના મળીએ ને, સો સો હતા તોય ના મળી, તો બે પાંચથી શું મળવાનું છે આપણને, પણ આ પુત્રેચ્છા, અને ધારો કે પુત્રની ઈચ્છા સંતાનની ઈચ્છા સમાપ્ત થઈને પૂરી થઈ ગઈ આપણી તો પછી ધન કમાવાની ઈચ્છા બહુ પ્રબળ હોય, ધારો કે ધન કમાવાની ઈચ્છા પણ પ્રબળ થઈ ગઈ તો એક ત્રીજી ઈચ્છા જેને લોકેચ્છા કહેવામાં આવે છે,
आ बे वस्तु त्याग करवो सहेलो छे, मारे लग्न नहीं करवा, तो चलो पुत्र की इच्छा तो समाप्त थी गई, हूँ अकिंचन रहवा मागु छू, भीख मागी पूरु करी जीवन, एटले वित्तेच्छा पण समाप्त थी गई, छता पण एक वासना एवी छे डंख मार्या करे रोज रोज। तारू समाज में मान क्या छे, तारू मोभो शू, तारी प्रतिष्ठा शू, मान मोभो मर्तबो प्रतिष्ठा एनी भूख एटली प्रबल होय छे। अन साहेब तमने कही देऊं, तमारी नानी छोकरी नाना छोकराने तमे जीवनभर युवानी में एवं कीधु कि तू तो मारा हृदय टुकड़ो छे, पण ए छोकरीए जो तमारी इच्छा विरुद्ध कई कर्यु, खबरदार मारा घर में प्रवेश करे तो तने खबर छे तू क्या कुलनी छे, ते शुं कर्यु एनु तने भान छे, काळू मोड़ू करता रहू, कयो बाप ए ज बाप कि जे बाप एने एवं कहते तो पहला शू कहते तो, तू तो मारा हृदय टुकड़ो छे। अमुक उमर एवी छे ने कि उमर पछी आपणे धन ज जोईतु, अमुक उमर एवी छे कि उमर पछी आपणे संतान ने जोईता, अमुक उमर एवी छे बस प्रतिष्ठा छे, मोभो छे, मारी पासे पैसा छे, बधुं ज छे, पण मारा समाज में मारू कोई मने कोई ओळखतुं नथी, बोलावतुं नथी, हूँ समाज नो मोभो बनवा मांगु छू। एटले आ त्रण इच्छाओ छे, पुत्र इच्छा, वित्त इच्छा, लोक इच्छा। ज्यां सुधी वासना वनटोल शमे नहीं, वंस अगेन, ज्यां सुधी वासना वनटोल शमे नहीं त्यां सुधी बुद्धि कदापि स्थिर थाय नहीं। अने कोनी वात चले छे, स्थित प्रज्ञ, एटले प्रज्ञ एटले बुद्धि जेने स्थिर छे तेने। वासना ना त्याग में कर्म फल की कोई अपेक्षा नहीं, मने जे कई मळशे परमात्मा प्रसाद तरीके हूँ स्वीकारी लईश, भोग में उपरांता। हवे समझो बराबर, का तो आप कहीं पकड़वानी ग्रहण करवानी इच्छा होय, का तो ग्रहण करेली वस्तु थी उबई गया ही तेने छोड़ी देवानी इच्छा होय। अवर माइंड हैज ओनली टू डायमेंशन्स इन टू डिरेक्शन्स, का तो आप कहीं पकड़व है, का तो कहीं छोड़ी देव, का तो छोड़ी देवानी प्रबल इच्छा जीवन में जागती होय, का तो ग्रहण करवानी इच्छा जागती होय। हूँ समझाऊ छू, दर कहीं बार ग्रहण करूं, कहीं मेलवू है, कहीं प्राप्त करूं, एवी इच्छा जारे जागे तर तमारे मन ने प्रश्न पूछो, गमे तो पुरुषार्थ करो, आम परसो पाड़ो, अन धारो कि कहीं मळे मनुष्य ना प्रयत्न थी, तो एक वस्तु याद रखो, तमे गमे एटला पुरुषार्थी जे कहीं ग्रहण करशो, जे कहीं पुरुषार्थ थी मेळवशो ने, ए मेळवेली वस्तु हमेशा नित्य नहीं होय, अनित्य ज हशे, असत्य ज हशे, मिथ्या ज हशे। जो आवु ज्ञान तमने पहला होय कि जे कई पुरुषार्थ मेळवीश अनित्य असत्य मिथ्या हशे, तो तम पुरुषार्थ करो खरा? प्लीज गो फॉर इंट्रोस्पेक्शन, आस्क योरसेल्फ। जो स्वामीजी, जो पकड़वानी वस्तु ने ग्रहण करवानी वस्तु साची ना हो, केम शास्त्र कहू, यत साध्यम तत् अनित्यमिति, साधन द्वारा पुरुषार्थ करी अने साधना द्वारा यत साध्यम जे कई तमे मेळवशो, यत साध्यम तत् अनित्यमिति, ए तो अनित्य छे बधु, अने अनित्य हो तो मेळवीने करवानो शुं आटलो बधो प्रयत्न करीने? आवुं तमे सांभळ्युं ने एटले तमने विचार आव्यो, तमे छोड़ी दे बधुं मेळवेलुं छे, एटले हवे तमारे शुं करवुं छे? बधुं छोड़ी देवुं छे। जो तमे कोई पण वस्तुने छोड़शो ने त्यागशो, अगेन आस्क योर सेल्फ, तमे जेने छोड़वा मांगो छो, जेने त्यागवा मांगो छो, एने माटे तमे उपादान कारण छो, एने माटे तमे निमित्त कारण छो, एटले तमे स्वतंत्र रीते कहीं पैदा खरू खरू जीवन में? सोनी होय ने, एने दागीना बनाव हो, दागीना बनाई सके नी पासे बुद्धि हो तो, पर सोनू पैदा ना करी सके, सोना माटे मां धरती पर आधार राखवो पड़े, सुथार ने लाकड़ा माटे मां धरती पर झाड़ पासे आधार राखवो पड़े, स्वतंत्र नथी। कुंभार ने माटी जोईए, माटी पोताना घर ना पैदा करी सके कुंभार, हा माटी में घड़ो बनाई सके, माटी में कोड़िया बनाई सके, माटी में ईंट बनाई सके, एटले स्वतंत्र नहीं। हूं तमने पूछू, कई वस्तु जगत में एवी छे के स्वतंत्र तमे पैदा करी छे, अने जो तमे स्वतंत्र कहीं पैदा कर्यु ना होय तो एनो त्याग करवानो तमने अधिकार कोणे आप्यो? इफ यू हेव नॉट क्रिएटेड एनीथिंग, यू हेव नो राइट टू रिनाउंस एनीथिंग। अने प्रश्न पूछीशू आपने तो समझाशे,
કે આપણે તો જગતમાં પેદા કર્યું હતું, પેદા તો બધું ઈશ્વરે કર્યું છે, અને જો ઈશ્વરે પેદા કર્યું હોય તો તમને એ ત્યાગ કરવાનો અધિકાર કોને આપ્યો? ટૂંકમાં જો તમે એવું કહેશો યત સાધ્યમ તત અનિત્યમિતિ, જે કંઈ પ્રયત્ન દ્વારા પુરુષાર્થ કરીને મેળવીશું અનિત્ય છે, તો છોડી દઉં. એ શું છોડીશ? જે કંઈ તમે છોડશો ને એ પણ સ્વપ્નના પાત્રો છોડવા બરાબર છે. કોઈ માણસને સ્વપ્નમાં લોટરી લાગી હોય અને પછી નક્કી કરે કે જે લોટરી લાગી હતી, જે ધન મળ્યું તેનો ત્યાગ કરું છું, એ સ્વપ્નના પાત્રો છોડાય નહીં, સ્વપ્નની મિલકત છોડાય નહીં, સ્વપ્નનો સ્નેહ છોડાય નહીં, સ્વપ્નનો સાથી છોડાય નહીં. અને જો સ્વપ્નના સાથી છોડ્યા તો ડોન્ટ ક્લેમ કે મેં તે છોડ્યું છે. બધા લોકો આવીને કે સ્વામીજી અમે તો બધા ગ્રસ્તી છે, સંસારી છે, તમે તો સંન્યાસી છો, તમે બધું છોડી દીધું. એટલે શું છોડ્યું મેં? હું કે હવામાં લટકતો નથી. શું છોડ્યું મેં? બધું જ છે મારી પાસે. પણ બધું એટલે કંઈ બાકી ના રહે એવું બધું છે. એટલે સર્વસ્વનો ત્યાગ અથવા સર્વસ્વનો સ્વીકાર એ મોટા મોટો ત્યાગ છે. ટૂંકમાં મારે એક જ લક્ષણ તમને સમજાવું તું, સ્થિત પ્રજ્ઞસિકા ભાષા. આત્મસાક્ષાત્કાર કરવો હોય તો કંઈ પકડવાનું પણ નહીં અને કંઈ છોડવાનું પણ નહીં, અને આવી જે વિચારણા છે એમાંથી મુક્ત થવાનું. એવી રીતે મુક્ત થવાનું કે જો કંઈ આપણે ત્યાગ કરીશું તો સ્વપ્નના પાત્રો છોડ્યા છે એવું. હું એમ કહું કે મેં મારી મા છોડી, કે મારા બાપ છોડ્યા, કે મારા ઘરબાર છોડ્યા, એ સાચા હતા જ ક્યાં? અને જો હું સમજ્યો હોઉં કે નમે મૃત્યુ શંકા નમે જાતિ ભેદ પિતા નૈવ મે નૈવ, એ મારા નહોતા તો એને છોડી કેવી રીતે શકું? હા, અજ્ઞાનમાં તમે સાચા માન્યા હોય તમે છોડતા જુદી વાત છે. સાચા માન્યા હોય અજ્ઞાનમાં છોડ્યા હોય તો વાત કેવી? પેલો સર્પ દોરીમાંથી જન્મ્યો એવી? સાપ ખોટો હતો કે સાચો હતો? તો ખોટો ખોટો જન્મેલો, અને બેટરી મારી એટલે ક્યાં જતો? ખોટો ખોટો લોપ થઈ ગયો. એટલે જો અજ્ઞાનમાં તમે સાચા માન્યા હોય અને તમે ભ્રાંતિમાં ત્યાગ કરવા માંગતા તો વાત જુદી છે. અહીં કૃષ્ણ પરમાત્માની વાત બહુ ઊંચી છે. એ જયારે આપણને કહે છે આવી રીતે કે સ્થિત પ્રજ્ઞ છે એનું મુખ્ય લક્ષણ છે ત્યાગ, અને પ્રજાહાતી યદા કામાન, કામનાનો ત્યાગ. પણ એક વસ્તુ સમજાવતા નથી કૃષ્ણ પરમાત્મા, એની સાથે ઘણી વસ્તુ સમજાવે છે. એટલે તરત ને તરત બીજી પંક્તિમાં આપણને કહી દે છે, આત્મની એવ આત્મના તુષ્ટ. તો સ્થિત પ્રજ્ઞાનું બીજું લક્ષણ શું? પોતે પોતા દ્વારા પોતાનામાં સંતુષ્ટ રહેવું. પણ સ્વામી અમે એવા છીએ? એવા નથી આપણે, યાદ રાખવાનું. આપણને સંતોષ ક્યારે થાય? ઈચ્છિત વસ્તુ મળે ત્યારે. સામાન્ય તમે થેરી લઈને સવારે શાક લેવા નીકળો, પણ તમારા મગજમાં જે શાકની કલ્પના છે એ બજારમાં ના મળતું હોય તો, અને મળતું હોય તો સડેલું હોય તો એ દુકાનો છોડીને તમે બીજી માર્કેટ, ત્રીજી માર્કેટ ખાલી પાછા આવશો. એટલે આપણને સંતોષ ક્યારે થાય? કોઈક વસ્તુની પ્રાપ્તિ થાય ત્યારે. તમે આ બહેનો જયારે માર્કેટ નીકળે અને ઘેરથી નક્કી કરી નીકળે મારે રૂબિયા ઓઇલ જોઈએ, પણ એ ના મળ્યું તો તમારે અંદર કેવી હતાશા આવે તમે પૂછી જુઓ. એટલે તમને સંતોષ ક્યારે થાય? કોઈક વસ્તુ જેવી જોઈતી હોય એવી મળે તો. એટલે તમારું સુખ કોઈ વસ્તુ ઉપર આધારિત છે, તમારો સંતોષ કોઈ વસ્તુ ઉપર આધારિત છે, અને વસ્તુ ના હોય તો કોઈ વ્યક્તિ ઉપર આધારિત છે. અને અપરણી દરેક છોકરી હોય એને અમિતાભ બચ્ચન જેવો છોકરો જોઈતો હોય, અને દરેક છોકરાને માધુરી દીક્ષિત જેવી છોકરી જોઈતી હોય, બટ ધેટ ઇઝ નોટ પોસિબલ. એટલે સમજવાનું, આપણો સંતોષ કાં તો વસ્તુ ઉપર, કાં તો વ્યક્તિ ઉપર, અને કાં તો પરિસ્થિતિ ઉપર. અમારે નવી સોસાયટીમાં રહેવા જવું છે. કેમ? આ પડોશ બરોબર નથી, આ ગલી બરોબર નથી, આ મોહલ્લો બરોબર નથી. એટલે શું? હવે પરિસ્થિતિની વાત આવી. આપણો સંતોષ ક્યારે થાય, સંતુષ્ટ ક્યારે થઈએ? ઈચ્છિત વસ્તુ, ઈચ્છિત વ્યક્તિ અને ઈચ્છેલી પરિસ્થિતિ જો આપણને મળે તો આપણને સંતોષ જેવું જીવનમાં લાગતું હોય છે.
ની વાત શાખિયા આત્મની એવ આત્મના તુષ્ટ આપણી તૃપ્તિ આપણો સંતોષ બીજા ઉપર નિર્ભર છે વાહ વાહ સ્થિત પ્રજ્ઞ કેવો વ્યક્તિ છે એની સંતૃપ્તિ એનો સંતોષ કોઈ વ્યક્તિ પર આધારિત નથી કોઈ વસ્તુ પર આધારિત નથી કોઈ પરિસ્થિતિ પર આધારિત નથી આપણે પ્રમોશન ના મળ્યું નવી પરિસ્થિતિમાં આપણે બીજાની અંડર કામ કરવું પડે આપણે બોસ બનવું છે નવી પરિસ્થિતિ આપણે જોઈએ છે નથી મળતી નવો પડોશ જોઈએ છે નથી મળતી એટલે અમુક પરિસ્થિતિમાં ફેરફાર થાય તો આપણને સંતોષ થાય અમુક વ્યક્તિ મળે તો સંતોષ થાય અમુક વસ્તુ મળે તો સંતોષ થાય પેલાને કઈ ન મળે ને છતાં પોતે પોતા દ્વારા પોતાનામાં સંતુષ્ટ છે આ બીજું લક્ષણ છે સ્થિત પ્રજ્ઞાનું હું સમજાવી દઉં આપણે આપણા સુખ અને સંતોષ માટે બીજા પર આધારિત છીએ અને માટે તમે જોશો રમેશભાઈ હા હું તમારી ઓફિસ આવીશ તમે જરા સરનામું આપો ને એમ કે ભાઈ તને ખબર તો છે પણ મેં ટેલિફોન કર્યો તમે મળતા નતા હા સોરી હું તને કહેવાનું ભૂલી ગયો મેં નોકરી બદલી કરી હા તે નોકરી કેમ બદલી મારા બોસ જોડે ફાવતું નતું તે નોકરી કેમ બદલી મારા સબોની છે ને મને સપોર્ટ કરતા નહોતા તે નોકરી કેમ બદલી હું જે કારખાનામાં જ્યાં કામ કરતો એનું વાતાવરણ બરોબર નથી કેટલાક લોકો વારંવાર નોકરી બદલતા હોય એક જણ ડ્રાઈવ કરીને જાય છે અને એક્સિડન્ટ થઈ ગયો આ કાર અબ સુકન્યાળ છે કેટલાક લોકો કાર વારંવાર બદલતા હોય કેટલાક નોકરી વારંવાર બદલતા હોય કેટલાક ઘર વારંવાર બદલતા હોય તમારી ડાયરીમાં જોજો તમે કેટલા સરનામા ચેક કર્યા હશે નવું એડ્રેસ લઈ ગયું છે કારણ પેલા ઘર બદલી કાઢ્યું કેટલાક ઘર બદલતા હોય કેટલાક લોકો પતિ બદલતા હોય કેટલાક વારંવાર પત્ની બદલતા હોય છે આ નવી ફેશન છે ગુરુ બદલવાની ટૂંકમાં મારે તમને એટલું સમજાવવું છે કે આપણે આવી અદલા બદલી કેમ કરીએ છીએ કારણ કે મેં કહ્યું આપણું સુખ આપણો સંતોષ આપણી તૃપ્તિ બીજા પર આધારિત છે અને બીજા પર આધારિત છે એટલે શું આપણે એવું માનીએ છીએ કે આ બદલી કરવાથી સંતોષ મળશે પણ યાદ રાખવાનું સમજવાનું જે જે લોકો એવું માને છે કે અમુક વ્યક્તિ બદલવાથી પરિસ્થિતિ બદલવાથી વસ્તુ બદલવાથી સંતોષ મળે ભ્રાંતિ મળશે બદલાયેલા પાત્રો બદલાયેલી પરિસ્થિતિ સમજો બરાબર મેં મકાન બદલ્યું પણ મકાન તો બહાર છે મેં પત્ની બદલી પત્ની મારી બહાર છે સંજોગો મારા બદલાયા પડોશ બદલાયો એ બધું બહાર છે મેં ઘર બદલ્યું બહાર છે મેં દેશ બદલ્યો કાળ બદલ્યો બધું બહાર છે અને સંતોષ અને દુઃખ કે સુખ ભીતર છે સુખ અને દુઃખ ભીતર છે તો બહાર અદલા બદલી કરવાથી કેવી રીતે ફેરફાર થાય સમજાતું નથી આપણને પતિ પત્ની વાહન પાત્ર મકાન દેશ સ્થળ બધું બદલવાથી અંદરનું દુઃખ દૂર નથી થવાનું કારણ કે દુઃખ ભીતર છે અને બદલાય છે વસ્તુ બહાર છે એક હું તમને દાખલો આપ્યો તમને સમજાશે આપણી છેલ્લી સવારી જયારે નીકળશે ને ત્યારે આપણે કંઈ નહીં કરવું પડે લોકો જ આપણને ઉપાડીને લઈ જશે રામ બોલો ભાઈ રામ રામ બોલો ભાઈ રામ રામ બોલો ભાઈ રામ અને સામાન્ય માણસ મર્યો તો બરોબર જો મહારાજ એવો ગયો હોય અને મને ઉપાડ્યો તો ખબર પડે ખભો દુખીને હું જો આવી જાય ગાડી મસાણ દૂર હોય તો હવે તો પેલી કાર આવી ગઈ ને હવે તો મરદાને વાહનમાં લઈ જાય છે એક જમાનામાં નતા લઈ જતા હવે જયારે મરદું ઉપાડીને જતા હોઈએ ને રામ બોલો ભાઈ રામ રામ બોલો ભાઈ રામ અને પછી એમ થાય કે બહુ વજન આવી ગયું છે ગાડી એટલે હાશ પછી આમ કરી આમ ખભો બધી નાખે એટલે માણસ આમ ખસી જાય અને દંડો આ બાજુ લઈ લે હાશ હવે છે ને આ ભાર ઓછો થઈ ગયો એ મુરાદ ભાર ઓછો નથી થયો ભાર ટ્રાન્સફર થયો પેલા આ ખભા પર ભાર હતો હવે આ ખભા પર ભાર આવ્યો એટલે દુઃખ ટ્રાન્સફર થાય દુઃખ ઓછું ના થાય કોઈ દિવસ
दुख तुम्हारी भीतर छे। अरे बड़ा पुरुषों के कहवा मांगू छू, जो तुम्हारी पति ने छूटा छे, आप तुम नवी पति लाया हो, तुम विभ्रांति में हो, क्या सुख मिले, दुख मुक्त थव, दुख मुक्त तू नहीं थी सके, दुख तारी भीतर छे, हम नवी आवी एने तू दुखी करवानो, दुख तारू दूर नहीं थाय, दुख ट्रांसफर थाय। समाज बहकावा में એટલે કૃષ્ણ પરમાત્માને કહેવું પડ્યું, આત્મની એવ આત્મના તુષ્ટ સ્થિત પ્રજ્ઞસ્થ દોચ્યતે, દુઃખ ટ્રાન્સફર થાય, મર્દાનો ભાર આ ખભા પર ક્યાં ખભા પર આવે, વજન ઓછું ના થાય, હા પણ બદલાવથી એવી ભ્રાંતિ ઊભી થાય કે ભાર ઓછો થઈ ગયો। स्थिर बुद्धि हो तो प्रतिकूल संजोगों हो के अनुकूल संजोगों हो, बन्ने संजोगों में एने संतोष वर्ता तो हो, आत्मनी एव आत्मना तुष्ट। दरेक धर्म में द्वंद हो, आपने त्या एक कहवाय देव ने बीजो कहवाय दानव, इस्लाम में एक ने कहवाय अल्लाह ने बीजा ने कहवाय शैतान, क्रिश्चियनिटी में एक हो गॉड और बीजो हो डेविल, एवं रीते बुद्ध धर्म की अंदर पण मान्यता है, एक ने कहवा सार हो कहवा बुद्ध और डेविल है, एने बुद्ध धर्म की अंदर मार एवं नाम आप, मार एट कड़ी, जेम आप कड़ी कड़ी की कल्पना है कड़ियुग, आ तो बधु एम के कड़ियुग है कड़ी बधी प्रपंच करे एम, एवं रीते बुद्ध धर्म की अंदर बुद्ध और मार, भगवान बुद्ध ना संदर्भ में बात चाले आग, भगवान बुद्ध से पंचशाला गाम नी अंदर विराम माटे रोकायला, भगवान बुद्ध ने महावीर एक समय एवो हतो के जारे विहार माटे निकले तर जाने ज्या पड़ाव नाखे तर आखू गाम नव वसी जतु होय, अने बुद्ध छे ए पंचशाला ग्राम में विहार माटे निकळ्या था, अने पछी प्रातः काले उठी अने भिक्षा माटे प्रस्थान करी गाम में जाय, भिक्षा पात्र लीने घेर घेर उभा छे भिक्षाम देही, पर जेवा बुद्ध गया ने भिक्षाम देही दरवाजा बंद थई गया, बुद्ध आगळ जाय छे भिक्षाम देही, लोग छापरे चढ़ी गया, भिक्षाम देही फटोफट दरवाजा बंद थता गया, अने भगवान विचारे छे के केम आवुं थाय छे, एम कई वांधो नहीं, भिक्षा वगर પોતાનો ઉતારો હતો જ્યાં પડાવ નાખ્યો હતો વિહારમાં ત્યાં બુદ્ધ પાછા આવે છે અને પોતાની કુટિયામાં પ્રવેશ કરવા જાય છે, પણ ભગવાન બુદ્ધને એવું લાગે છે કે મારી પાછળ પાછળ કોઈ ચાલ્યું આવે છે, જેમ શૈતાન કહો કે ડેવિલ કહો કે આપણે ત્યાં દાનવ કહો, એવી જ મારો માર હતો, આ માર છે એને રચના એવી કરી, એને ગામના લોકોને એવા ભ્રમિત કરેલા કે સાધુ લાભશો નહીં, એટલે એવી લોકોમાં ભ્રમણા થઈ ગઈ સાધુ માટેની કે ભગવાન બુદ્ધને કોઈ ભિક્ષા ન આપી, પણ ભગવાન વગર ભિક્ષાએ પાછા એને પોતાની કુટિયામાં પ્રવેશ કરે છે ત્યારે એને એવું લાગે છે મારી પાછળ પાછળ કોઈ આવે છે, એટલે ભગવાને પાછળ જોયું એટલે તરત પેલો માર હતો એને પૂછ્યું, અરે ભિક્ષુ બસ આજે તને કંઈ ન મળ્યું, એટલે ભગવાન બુદ્ધે કહે છે હા આજે મને કંઈ ન મળ્યું, તું સફળ થયો તારી યોજનામાં, તે લોકોને પ્રભાવિત કરી નાખ્યા હતા ગામમાં જઈને કે ના આપશો, મને કંઈ ન મળ્યું, તું સફળ થયો પણ હું નિષ્ફળ થયો નથી, એટલે પેલો ચમકી ગયો, વાત સાચી, મેં બધાને કહ્યું તું ગામને ના આપશો અને કોઈ ના આપી ભિક્ષા, તું ભૂખ્યો પાછો આવ્યો ભિક્ષા પાત્ર ખાલી લઈને, હું તો સફળ થયો પણ તું પાછો મને એવું કહે છે બુદ્ધ કે તું નિષ્ફળ થયો નથી, હું સમજો નહીં મને કહે, બુદ્ધ કહે છે પેલાએ પૂછ્યું તમે નિષ્ફળ થયા નથી એવું કેમ મને સમજાયું નહીં, તો કે જો ભોજનના અભાવે મારામાં કોઈ અકળામણ થઈ નથી, ભોજનના અભાવે મને ભિક્ષા ના મળી એટલે મેં કોઈ પ્રતિક્રિયા કરી નથી, કોઈ રિએક્શન નથી મારું આ બાબતમાં, મળી તોય ઠીક છે ના મળી તોય ઠીક છે, યુ બી વાહ વાહ ઓર યુ બી વાહ વાહ,
હું ક્ષુબ્ધ થયો નથી. બીજું, ત્યાં ભલે આ લોકોને શીખવાડ્યું હોય કે ના આપશો, પણ યાદ રાખ, મારા મનમાં તારા માટે દ્વેષ પેદા થયો નથી. હજુ વધારે કહું, સાંભળ, મને તારા ઉપર લેશ માત્ર ક્રોધ પેદા થયો નથી. મેં રિએક્શન નથી કર્યું, તારા માટે દ્વેષ પેદા થયો નથી, મેં તારા પર ગુસ્સો કર્યો નથી. અને ભોજનના અભાવે તને કહી દઉં, સારું થયું, વધુ આજે ભજન મારા દ્વારા થશે. જેમ નરસિંહ મહેતા કહ્યું, પત્નીના ગુજરી ગયા પછી ભલું થયું ભાગી જંજાળ, સુખથી ભજશું શ્રી ગોપાળ. પણ જ્ઞાની કવિ હતો નરસિંહ, હતો જાગીને જોવું છે એવું લખનારો. એમ અહીંયા બુદ્ધ કહે છે કે ભોજનના અભાવે બધું ભજન થશે. મારામાં સફળતાની ભરતી નથી આવતી અને નિષ્ફળતામાં ઓટ નથી આવતી, હું તો મારા દ્વારા મુજમાં સંતુષ્ટ છું. આત્મની એવ આત્મના તુષ્ટ સ્થિત પ્રજ્ઞસ્ત દોચ્યતે. તેઓ પાછો પૂછે છે, મને બરાબર સમજાયું નથી, તમે કહ્યું કે હું નિષ્ફળ નથી, તો કે સાંભળ બરોબર, હવે મેં પ્રતિક્રિયા નથી કરી, હું ક્રોધે ભરાયો નથી, એટલે જ નહીં હું કેમ નિષ્ફળ નથી થયો તને કહું છું. હવે આઈ એમ માસ્ટર ઓફ માય માઇન્ડ, આઈ એમ નોટ સ્લેવ ઓફ માય માઇન્ડ. હું મારા મનનો ગુલામ નથી, મારું મન તો મને પ્રતિક્રિયા કરવાનું કે, મારું મન મને કહે કે ગુસ્સે થા, મારું મન મને કહે કે તું આનો દ્વેષ કર, મારું મન તો ભલે મને કહે કે લગાવીને તમાચવાને, પણ મારું મન મને કહે એવું જો હું કરું તો મારા મનનું ગુલામ થઈ જવું. બટ આઈ એમ માસ્ટર ઓફ માય માઇન્ડ, હું તો મારા મનનો માલિક છું, એટલે મારું મન કહે એવું કરું નહીં, એટલે ક્રોધે ભરાવું નહીં, હું મારા મનનો સ્વામી છું. એટલે હું તને કહું છું કે હું નિષ્ફળ ગયો નથી. અને મનમાં જે દુઃખ થાય ને, ધારો કે એ દુઃખ મારું નહીં, કેમ કે હું તો જે મન સુખ અને દુઃખ અનુભવે છે મનનો સાક્ષી છું. આઈ એમ વિટનેસ ઓફ માય માઇન્ડ, ધેરફોર આઈ એમ નોટ સપોઝ ટુ રિએક્ટ. આઈ લીવ ઇન એક્શન, નોટ ઇન રિએક્શન. અને આપણે બધા પ્રતિક્રિયામાં જીવનારા માનવીઓ છીએ. મને કોઈ હાર પહેરાવે ને, મારા વખાણ કરે ને મારી સ્તુતિ કરે, એટલે અંદર ગલી પચી થાય, બહુ મજા આવે, દેર ઇઝ રિએક્શન. અને નિંદાના પથ્થરો પડે તો દુઃખી થઈ જવું. આ કહે છે, કોઈ પણ સંજોગોમાં આત્મની એવ આત્મના તુષ્ટ. ઉપરાંત અંતિમ મુખ્ય વાત આવે છે, હવે હું કેમ નિષ્ફળ નથી ગયો, તો બુદ્ધ કહે છે, બીજાની ભૂલ માટે હું મને સજા કરતો નથી. વન્સ અગેન, બીજાની ભૂલ માટે હું મને સજા કરતો નથી. ભૂલ તે કરી લોકોને સમજાવવાની કે ના આપશો આને ખાવાનું, ભિક્ષા ના આપશો, અને જો ગુસ્સે થવું અને ધારો કે તને લાફો મારી દઉં, તો મારે ગુસ્સે તો થવું પડે ને લાફો મારવા માટે. પહેલા ગુસ્સે થવું, પછી તને લાફો મારું, અને ક્રોધિત થવું, એટલે બ્લડ પ્રેશર કોનું હાઈ થવાનું? મારું. અજંપો કોને થવાનો? મને. રાતે ઊંઘ કોણ, ખોટું કર્મ કરું એટલે ઊંઘ ના આવે, રાતે ઊંઘ કોને નહીં આવે? મને. તો તારી ભૂલ માટે આઈ એમ નોટ સપોઝ ટુ પનિશ મી, ભૂલ તે કરી અને સજા મને કરું, એવું મૂર્ખ નથી, એટલે હું નિષ્ફળ નથી ગયો એમ કહું છું. તું ભલે તારી યોજનામાં સફળ થયો હોય, પણ હું નિષ્ફળ થયો નથી. લાભ અને હાનિમાં, સુખ અને દુઃખમાં, માન અને અપમાનમાં સંતુષ્ટ રહેવું એ સ્થિત પ્રજ્ઞનું દ્વિતીય લક્ષણ છે. આત્મની એવ આત્મના તુષ્ટ સ્થિત પ્રજ્ઞસ્ત દોચ્છતે. બુદ્ધને આ ગામના લોકો જેને ભિક્ષા ના આપી, એ ગામના લોકો માટે પણ દ્વેષ કે તિરસ્કાર નથી. બુદ્ધ ભિક્ષા માગવા ગયા, પણ એ તો બુદ્ધ તો સાધુ હતા એટલે ભિક્ષા માગવા ગયા. આપણે ક્યાં સાધુ છે ને, આપણે ક્યાં ભીખ માગવા જઈએ છીએ? ફાઇન,
आप सब भीख मांगवा नहीं जता पात्र जुदू है पूछो तमारा मन ने तमे भीख नहीं मांगी तमे धन की भीख नहीं मांगी तमे प्रमोशन की भीख नहीं मांगी तमे सत्ता की भीख नहीं मांगी मंदिरों में जैसे संतान की भीख नहीं मांगी बुद्धू पात्र तो खाली जाए पाछू विचार करो कल्पना करो तमे भीख मांगवा निकल्या होय अने क्यांय थी कई न मळे अने खाली भिक्षा पात्र लई तमे घेर पाछा आवो तो तमारी दशा केवी हशे तमे कही सकशो आत्मनी एव आत्मना तुष्ट हा के ना उत्तर तमारी पासे छे अहींया कृष्ण परमात्मा अर्जुन ना एक ज प्रश्न नो उत्तर आपे छे ने बहु सरळताथी सारी रीते उत्तर आपे छे ने एटलू ज कहे छे के बे लक्षण मुख्य छे अने एक एमनु लक्षण छे प्रजहाति यदा कामान कामना वासना नो त्याग करवो जोईए अने तो ज जन्म ने मृत्यु ना चक्र ने अटकावी शकाय बीजू कहे छे आत्मनी एव आत्मना तुष्टः पोते पोता द्वारा पोतानामां संतुष्ट रहेवुं सदा याद राखवानुं तमारुं सुख बीजा उपर निर्भर नथी अने आ समझाशे तो नौकरी नहीं बदलो घर नहीं बदलो पत्नी नहीं बदलो पति नहीं बदलो तमाम परिवर्तनों ने जीवन सरहदों ने पेले पार मोकली देशो अने पोते भी चार्ज करशो आई एम चेंजलेस एंटिटी कोई परिवर्तन शक्य ना हो एवो अपरिवर्तनशील आत्मा हूं छू तो परिवर्तन की आवश्यकता शा माटे अने ज्यारे आवुं आपणे विचारी शकीशुं तो ज ईश्वर की कृपा अपना पर वरसती रहे अने आपणे पण कोई दिवस स्थित प्रज्ञ थई शके तेम छे वातो घणी छे मारी पासे श्लोक अधूरो अटकावी दऊं छूं समयने अवकाश नथी माटे अधूरी वात नो तंतु पकड़ी आवतीकाले पुनः विचारणा करवामां आवशे ओम पूर्णमदः पूर्णमिदं पूर्णात् पूर्णमुदच्यते पूर्णस्य पूर्णमादाय पूर्णमेवावशिष्यते ॐ शांति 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 हरिः ॐ श्री गुरुभ्यो नमः हरिः ॐ